ભાઈ હું આવી ગયો. હે નાનો તો આવી ગયો પ્રભુ પટેલ વણીને ત્યાં આવ્યો મારો હોડે નવાઈ કરતી તને ઘરમાં આવીને મને કાલે કહો તો નહીં કે જા વણી આણી ઘઉં પીસાયા છે આપણે આટો કોની ઘરમાં રોટિયા વણાવ બોલે જોબારીમાં અમારા ઘરમાંથી લઈને એ આટો જા પેલા આટો પીસાઈ ના કાલ કે કહો તો મને પુલાલ બા તો યા નીકળી પડ્યા ઘૂમવા ખેલવા બોલે દોસ્ત અંડે. એ ભાઈ અરે અશે અશે મક્કી હારી કડી કડી મત બે ને પીસાયો હું તો આટો પણ પેલા મારી એક મક્કી હેકી દે એવી ગટલીઓ ને માંગ્યો ને કંગેટો સબ મક્કીઓ કર્યા ને મો તુંગાઈને કર્યા બી તમારા અમો કડીરા મક્કીઓ હશો કડીરા બી કે પૂરો મુંડો કારો કટવી ગયો મક્કીઓ ખાતા ખાતા મોને ખવાના ભાઈ મક્કીઓ બી તો આદો બી નહીં દો વણાને. હા હા લાવંગા તારે મક્યો આભાર તો પાકવા તો દે કાલે તો પાણી પડ્યો ને હાસ કા સારે મક્યા પાકી ગયા ગયા નહીં ટપ લાવંગા. તો ભાઈ વી ક્યાંથી મક્યો લઈને કહી રમું તો હું મક્યો ખવા જદી સાટો પીસાઈને લમવાના નહીં જાઉં હું તો. એ કંગે ક્યાં હરિકા સોરા માની જા તું ને ધોમણો લઈને મંડી ગઈ ને હું તો મક્યો ખાવા હરિકા દાંત નહીં રાખવા માત્ર દાંત એટા પાડ દઉં આમ તારા. હા માની જા દન પર દન વગડી ગયો મને મક્યો કંજાવરના નહીં જવું હું તો મક્યો ખાઈને જ રમવા હું તો માલમ કોની ક્યાંયથી મારે મક્યો લાવતી તો મક્યો ખવા હું તો મક્યો ખવા. હા ચાલો ભાઈ આભાર ચાલા આપણે મક્યો લેવા કુડાપે દેખીને આવા કતારા મક્યા પાક્યા ને ફેર ટકી કરી તો તું જાણે ને યા હંસવારી જાણે આપણી અસી હંસવારી की दौवानी ऐसी કે માથે લટા ઉભા કર દઉં તારા. હા ફેર રોયો નહીં તો પૂછે મતી મારતી બધું કુઈશ નહીં લગા. ये मक्यो खाऊंगा आज टुकड़ा पे जईने मक्यो खाऊंगा आज टुकड़ा पे जईने मक्यो खाऊंगा उई उई પણ બઈ હે ની હું દો મક્યા ખાऊंगा દો પૂરા દો. વાહ હું તો સિરાવા જઈ રહ્યો મારા દોસ્તાએ કે હું બી મક્યો ખાऊंगा બે ઉઈ. એ સોરા એ લાપર તારે કયો તો નહીં મને ઘઉં પીસાયા છે ફેર નહીં ગયું તારે આવન દે દેખ તો ઘરમાં આવન દે ફેર વજ્જા કહું તારી. દર્શકો આપ મક્યા મજા લઈ रहा कि नहीं रहा कमेंट में जरूर बताजो.